फ्रेंड्स तो अपनी पास आज આવી ગયું છે 64 ચેનલનું આઈપી કેમેરાનું હિકવિઝન જેનું મોડેલ છે DS8664NI-i8 ઠીક છે। હવે એમાં આપણે એક તો હિકવિઝનનું NVR એના SATA કેબલ LAN કેબલ માઉસ અને રિમોટ આટલી વસ્તુ એને ઇનબિલ્ડ આવે છે અને એક NVR નો પાવર કેબલ। હવે આપણે આવો તમે અહીંયા આપણે દેખાડીએ કઈ રીતના એને ચાલુ કરવું અને કઈ રીતના એને ખોલીને એમાં હાર્ડ ડિસ્ક ફિટ કરવી જેમાં એના સ્ક્રૂ લાગેલા છે। આ સ્ક્રૂ દેખાડી છે આ 1 2 તમને આગળથી ખાલી વાંધો છે 3 અને આ બાજુના 4 સ્ક્રૂ આપણે ઓપન કરીને ચેક કરશું। એમાં હાર્ડ ડિસ્ક ફિટિંગ કઈ રીતના કરવી એ તમને દેખાડું। આ રીતના એના 4 સ્ક્રૂ આવે છે। આપણું NVR ઓપન થઈ ગયું છે જે 8 SATAનું NVR છે એટલે કે એમાં આપણે હાર્ડ ડિસ્ક ફિટિંગ કરી શકીએ છીએ। આ એની ટ્રે છે કે જેમાં તમે ઇઝીલી અહીંયા એક બોલ્ટ આવે છે એ બોલ્ટ ઓપન કરશો એટલે ઇઝીલી ટ્રે આખી બહાર નીકળી જશે। જે ટ્રેમાં આપણે ફિટિંગ કઈ રીતના કરવું એ પણ હું તમને દેખાડી દઉં છું। આપણી પાસે હાર્ડ ડિસ્ક છે એ વેસ્ટર્ન ડિજિટલ 8 TBની હાર્ડ ડિસ્ક છે ઠીક છે। આ રીતના ટ્રે આપણે આખી બહાર નીકળી જશે જેમાં પાછળ આપણે સ્ક્રૂ મારીને હાર્ડ ડિસ્ક ફિટિંગ કરવાની રહેશે। હવે ફિટિંગ નજીક લઈને દેખાડીએ જેમાં અહીંયા આપણે 4 સ્ક્રૂ આવશે હાર્ડ ડિસ્કના જે આપણે કમ્પ્લીટ મારી દેવાના છે। હાર્ડ ડિસ્ક આપણી ફિટિંગ થઈ ગયેલી છે જેમાં ટ્રેના પાવર કેબલ નજીક લગાવી જેમાં એના પાવર કેબલ 8/8ના રેડ કલરના છે એના SATA કેબલ છે બધા કમ્પ્લીટ આપણે SATAમાં લાગેલા છે। આ ઇનબિલ્ટ ફિટિંગ જ છે પાવર કેબલ જે આપણે કાઢી પણ શકીએ છીએ અહીંથી ઠીક છે। આ રીતના બધું આખું ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયેલું છે આપણું। હવે આને ટ્રે લગાવીને ફિટ કરી દેવાનું છે। फाइनली अपनी હિકવિઝનનો DVR 8/8 હાર્ડ ડિસ્ક ફિટ